Hello guys, DCS and SCADA subject my unit 5 માં next topic test and maintenance of RTU, requirements of RTU system, and after that ANSI IEEE C37.1 protocol વિશે સમજશું. જેની અંદર ફર્સ્ટ ઓફ ઓલ ટેસ્ટ એન્ડ મેન્ટેનન્સ ઓફ RTU જે છે તે સમજીએ કે કોઈ પણ મેન્યુફેક્ચરિંગ કંપની હોય RTU સિસ્ટમ પ્રોવાઈડ કરતી તે કંપની એના ટેસ્ટિંગ ટૂલ તરીકે એટલે કે મેન્ટેનન્સ ટૂલ તરીકે એક ટેસ્ટ બોક્સ પ્રોવાઈડ કરે છે જેના બે ફંક્શન છે મેસેજ સ્વિચીસ એન્ડ મેસેજ ઇન્ડિકેટર. મેસેજ સ્વિચીસની અંદર તમે એઝ એન યુઝર પ્રેસ કરીને તમે કોઈપણ ડેટાને સેન્ડ કરી શકો છો RTU અથવા તો માસ્ટર સ્ટેશન તરફ. જ્યારે મેસેજ ઇન્ડિકેટરમાં તે મેસેજ ટ્રાન્સમિટ અથવા રિસીવ થયો કે નહીં તેનું ફીડબેક મેળવવા માટેનું ઇન્ડિકેશન છે, તેનું ડિસ્પ્લે થાય છે તેના થ્રુ. તો આ બે પ્રકારના ફંક્શન હોય છે. ટેસ્ટ બોક્સને જનરલી અલગ અલગ ત્રણ પ્રકારે ઓપરેશન મોડમાં વર્ક કરવામાં આવે છે. જેમ કે ફર્સ્ટ ઓફ ઓલ જોઈએ તો જનરલી માસ્ટર સેશન અને RTU કનેક્ટેડ હોય, બટ જ્યારે તેનું ટેસ્ટિંગ કરવામાં આવે ત્યારે તે લાઈન બ્રેક કરી અને તેનું કનેક્શન ટેસ્ટ બોક્સનું કરવામાં આવે છે. તો આ કન્ડિશનની અંદર ટેસ્ટ બોક્સ એઝ એન RTU સિમ્યુલેટર તરીકે કામ કરે છે, જેની અંદર MTUમાંથી આવતા મેસેજ અને ટેસ્ટ બોક્સમાંથી મોકલવામાં આવતા માસ્ટર સેશન તરફના મેસેજ પ્રોપર છે કે નહીં તે ચેક કરી શકીએ છીએ. તો આ કન્ડિશનની અંદર ટેસ્ટ બોક્સ એઝ RTU સિમ્યુલેટર તરીકે કામ કરે છે. નેક્સ્ટ કન્ડિશનની અંદર એટલે કે નેક્સ્ટ ઓપરેશનમાં માસ્ટર સેશન તરફની લાઇન જે છે તે બ્રેક કરવામાં આવે છે અને ત્યાં ટેસ્ટ બોક્સને કનેક્ટ કરવામાં આવે છે. તો આની અંદર ટેસ્ટ બોક્સ એઝ એન MTU એટલે કે માસ્ટર સેશન તરીકે કામ કરે છે, જેમાં RTUમાંથી આવતા ડેટા અને ટેસ્ટ બોક્સમાંથી મોકલવામાં આવતા ડેટા તે બંનેનું ટ્રાન્સમિશન અને રિસીવિંગ ચેક કરી શકીએ છીએ. તો આ ઓપરેશનમાં ટેસ્ટ બોક્સને એઝ એ માસ્ટર સેશન સિમ્યુલેટર તરીકે કામ કરાવવામાં આવે છે. આફ્ટર ધેટ થર્ડ ઓપરેશન મોડ છે, જેની અંદર કોઈ પણ લાઈન બ્રેક કરવામાં આવતી નથી, ડાયરેક્ટ વચ્ચે કનેક્ટ કરી દેવામાં આવે છે અને બંનેનું માસ્ટર સેશનથી લઈ રિમોટ ટર્મિનલ યુનિટ સુધીનું ટ્રાન્સમિશન અને રિસીવિંગ ચેક કરવામાં આવે છે. એટલે આ કન્ડિશનની અંદર ટેસ્ટ બોક્સ એઝ એ લિસનર તરીકે કામ કરે છે. તો આ હતા એના ત્રણ અલગ અલગ ઓપરેટિંગ મોડ. આ ઉપરાંત ટેસ્ટ બોક્સ જે છે તે એડિશનલ સેલ્ફ મોડ પર પ્રોવાઈડ કરવામાં આવે છે તેની અંદર, અને ટેસ્ટિંગ વખતે કોઈ પણ ત્રણમાંથી એક મોડ સિલેક્ટ કરીને તેનું ટેસ્ટિંગ કરી શકાય છે. ટેસ્ટ બોક્સ જે છે તે ઇઝીલી ઇન્ટરફેસ થઈ શકે છે PC સાથે. PC એટલે પર્સનલ કોમ્પ્યુટર ફોર ઇઝીયર ડિસ્પ્લે એન્ડ કંટ્રોલ ઓફ એક્શન, એટલે કે અલગ અલગ કોઈ પણ કંટ્રોલ એક્શન જોવી હોય, કોઈ પણ ડિસ્પ્લે જે છે તેનું ચેક કરવું હોય, કંઈ ડિસ્પ્લેમાં ડેટા કે કોઈ પણ, તો PC સાથે ઇઝીલી ઇન્ટરફેસ થઈ શકે છે. તો ધીસ ઇઝ ઓલ અબાઉટ ટેસ્ટિંગ એન્ડ મેન્ટેનન્સ ઓફ RTU. નેક્સ્ટ છે રિક્વાયરમેન્ટ ઓફ RTU સિસ્ટમ. જનરલી ત્રણ પ્રકારની રિક્વાયરમેન્ટ છે: હાર્ડવેર રિક્વાયરમેન્ટ્સ, સોફ્ટવેર રિક્વાયરમેન્ટ્સ એન્ડ એન્વાયરમેન્ટ કન્સિડરેશન, સોફ્ટવેર એન્ડ ફોર્મ રિક્વાયરમેન્ટ્સ. તો હાર્ડવેર રિક્વાયરમેન્ટ્સની અંદર અલગ અલગ હાર્ડવેર રિક્વાયરમેન્ટ આપણે જોઈએ એનાલોગ આયોસ, ડિજિટલ આયોસમાં, અને રેક એન્ડ એન્ક્લોઝરમાં એન્વાયરમેન્ટ કન્સિડરેશન જોઈએ અમુક. તો એવું જ છે થોડું ઘણું. તો જોઈએ તેમાં કે ઇન્ડિવિજ્યુઅલ RTU એક્સપાન્ડેબિલિટી ટિપિકલી અપ ટુ 200 એનાલોગ એન્ડ ડિજિટલ પોઈન્ટ્સ, એટલે કે કોઈ પણ એક RTU જે છે તેના એનાલોગ ડિજિટલ આયોસ જે છે તે મેક્સિમમ 200 પોઈન્ટ સુધી એક્સપાન્ડ થઈ શકવા જોઈએ. એટલે કે તમે 20-30 યુઝ કરો તો વાંધો નહીં તમારી અલગ ઇન્ડિવિજ્યુઅલ સિસ્ટમ માટે, બટ મેક્સિમમ એક્સપાન્ડેબલ કેપેસિટી એની 200 હોવી જોઈએ. મેક્સિમમ નંબર ઓફ RTU સાઇટ્સ ઇન અ સિસ્ટમ શેલ બી એક્સપાન્ડેબલ અપ ટુ 255, એટલે કે કોઈ પણ એક સિસ્ટમ માટે તમે કંટ્રોલ લૂપ બનાવો તો એની અંદર એક મેક્સિમમ તમે એક એટ અ ટાઈમ 255 RTU યુઝ કરી શકો, મેક્સિમમ નંબર. આફ્ટર ધેટ મોડ્યુલર સિસ્ટમ, નો પર્ટિક્યુલર ઓર્ડર ઓર પોઝિશન ઇન ઇન્સ્ટોલેશન ઓફ મોડ્યુલ્સ ઇન રેક, એટલે કે RTUની રેક હોય તો તેની અંદર કોઈ પણ ફિક્સ એવું ઓર્ડર કે પોઝિશન નથી એનાલોગ ઇનપુટ કે ડિજિટલ એનાલોગ મોડ્યુલ કે ડિજિટલ મોડ્યુલની સ્પેશિયલ ઇન્સ્ટોલેશન કે અથવા તો પોઝિશન ફિક્સ કરવાનો કાંઈ ઓર્ડર એવો નથી. તમે તમારી રિક્વાયરમેન્ટ અને તેની સાઇઝ પ્રમાણે અને ડિઝાઇન પ્રમાણે ઇન્સ્ટોલ કરી શકો છો. આફ્ટર ધેટ રોબસ્ટ ઓપરેશન, ફેલિયર ઓફ વન મોડ્યુલ વિલ નોટ અફેક્ટ ધ પરફોર્મન્સ ઓફ અધર મોડ્યુલ્સ, એટલે કે કોઈ પણ એક મોડ્યુલ ફેલ થઈ જાય તો તેની અસર બીજા મોડ્યુલ ઉપર થવી ન જોઈએ, તેના બીજા મોડ્યુલના પરફોર્મન્સ ઉપર તેની અસર દેખાવી ન જોઈએ. તો આવું ઓપરેશન કહેવાય રોબસ્ટ ઓપરેશન. નેક્સ્ટ મિનિમમ પાવર કન્ઝપ્શન એન્ડ હીટ જનરેશન, એટલે કે
હાર્ડવેર રિક્વાયરમેન્ટ એવી હોવી જોઈએ કે તમે કોઈ પણ હાર્ડવેર કોમ્પોનન્ટ યુઝ કરો તો હાર્ડવેર કોમ્પોનન્ટની અંદર એવી રીતે હાર્ડવેર કોમ્પોનન્ટ સિલેક્ટ કરવાના કે જેને લીધે પાવર કન્ઝપ્શન ઓછું હોય તેમજ હીટ જનરેશન પણ ઓછું મળે. ક્લિયર ઇન્ડિકેશન ઓફ ડાયગ્નોસ્ટિક, કોઈ પણ ફોલ્ટ આવે તો એનું ઇન્ડિકેશન ક્લિયર હોવું જોઈએ, ત્યાં ખબર પડી જવી જોઈએ તરત ઇમિડિયેટલી કે કંઈક ફોલ્ટ આવ્યો છે. આફ્ટર દેટ રિમોટ ફોલ્ટ ડાયગ્નોસ્ટિક ઓપ્શન, રિમોટથી જે સોલ્વ થઈ શકે એવા ડાયગ્નોસ્ટિક પ્રોબ્લેમ હોય તો તેનો ઓપ્શન પણ એની અંદર અવેલેબલ હોવો જોઈએ. મોડ્યુલ્સ ઓલ કનેક્ટેડ ટુ વન કોમન બસ, કે બધા મોડ્યુલ્સ જે છે તે એક કોમન બસ ઉપર કનેક્ટ કરેલા હોવા જોઈએ, જેથી કરીને ક્યાંય વચ્ચે ટ્રબલ શૂટિંગ કરવું હોય કે કંઈ બીજું કંઈ કરવું હોય તો તેની અંદર ઇઝી રહે એક ડેટા લેવા, એક બસ ઉપરથી ડેટા લેવા. મોડ્યુલ્સને એક કોમન બસ ઉપર કનેક્ટ કરવાની વાત કરે છે, નહીં કે આરટીયુને. બરોબર. આફ્ટર દેટ ઇઝી ઓફ ઇન્સ્ટોલેશન ઓફ ફિલ્ડ વાયરિંગ એન્ડ મોડ્યુલ રિપ્લેસમેન્ટ, એટલે કે ઇન્સ્ટોલેશન ફિલ્ડ વાયરિંગનું ઇન્સ્ટોલેશન અને તે મોડ્યુલના રિપ્લેસમેન્ટ જે છે તે ઇઝી હોવું જોઈએ, સરળ હોવું જોઈએ. તો આ હતી હાર્ડવેર રિક્વાયરમેન્ટ્સ. નેક્સ્ટ છે એન્વાયરમેન્ટ કન્સિડરેશન, એટલે કે પર્યાવરણને લગતા અમુક ધ્યાન રાખવા જેવા પરિબળો, જેમ કે એમ્બિયન્ટ ટેમ્પરેચર રેન્જ જે છે તે 20 ડિગ્રી સેલ્સિયસથી લઈ 70 ડિગ્રી સેલ્સિયસ સુધી હોવી જોઈએ. એટલે કે આરટીયુ જે છે તે તમે મેક્સિમમ ટૂંકમાં 2 ટેમ્પરેચરની રેન્જ વચ્ચે તમે એ ઓપરેટ કરી શકે. ઓપરેટ ઇન ધ સેન્સ કે 2 ટેમ્પરેચરની રેન્જ વચ્ચે ટૂંકમાં હોય તો વાંધો ન આવે. વધારે ટેમ્પરેચર હાઈ હોવું જોઈએ નહીં, તેના સરાઉન્ડિંગ ટેમ્પરેચર, એમ્બિયન્ટ ટેમ્પરેચર. રિલેટિવ હ્યુમિડિટી 0 to 95%, 0 to 95% RH હોવી જોઈએ, કારણ કે વધારે RH હોય હ્યુમિડિટી તો કન્ડેન્સેશન જે છે તે વધારે હોય અને તેને લીધે પછી કોરોઝન થઈ શકવાના ચાન્સીસ રહે રેક ઉપર અને સર્કિટની અંદર શોર્ટ સર્કિટ થવાના ચાન્સીસ રહે. નેક્સ્ટ, સર્જ વિથસ્ટેન્ડ પાવર કેપેબિલિટી ઓફ 2.5 kV 1 MHz for 2 seconds with 150 ohm સોર્સ ઇમ્પિડન્સ. એટલે કે આરટીયુને એવા રૂમની અંદર માઉન્ટ કરો કે જ્યાં ટૂંકમાં સર્જ વિથસ્ટેન્ડ પાવર કેપેબિલિટી પ્રોવાઈડ કરવામાં આવે. એટલે કે કોઈ પણ હાઈ વોલ્ટેજ, હાઈ કરંટનો ઇલેક્ટ્રિક શોક આવે, કોઈ પણ અર્થક્વેક આવે અથવા તો કોઈ પણ ક્યાંય શોર્ટ સર્કિટને લીધે વોલ્ટેજનું અફેક્ટ થાય આરટીયુ સાઈડ, તો તેની અંદર એવી ટૂંકમાં અરેન્જમેન્ટ કરેલી હોવી જોઈએ કે હાઈ પાવર કેપેબલ કરી શકે 2.5 કિલોવોટ સુધી અને ફ્રીક્વન્સી 1 મેગાહર્ટ્ઝ 2 સેકન્ડ સુધી, અને જે તેનો ઇમ્પિડન્સ મળે તે ઇમ્પિડન્સ 150 ઓહ્મ મળવો જોઈએ. 150 ઓહ્મ સોર્સ ઇમ્પિડન્સ. કોઈ પણ એક્સટર્નલી કંઈ અફેક્ટ આવે તો મેક્સિમમ એટલું ટૂંકમાં સસ્ટેન થઈ શકવું જોઈએ. આફ્ટર દેટ સ્ટેટિક ડિસ્ચાર્જ ટેસ્ટ where 1.5 cm sparks are discharged at a distance of 30 cm from the unit. એટલે કે કોઈ પણ સ્પાર્ક કે એવું કંઈ થવાના ચાન્સીસ રહેતા હોય ક્યાંય એવી જગ્યાએ શોર્ટ સર્કિટ કે એવું કંઈ, તો એ યુનિટથી 30 સેન્ટીમીટરના ડિસ્ટન્સ ઉપર ડિસ્ચાર્જ થવું જોઈએ, નહીં કે યુનિટની આસપાસ. અધર રિક્વાયરમેન્ટ્સ ઇન્ક્લુડ ડસ્ટ, વાઇબ્રેશન, રેન, સોલ્ટ એન્ડ ફોગ પ્રોટેક્શન. એટલે કે ધૂળવાળું વાતાવરણ ના હોવું જોઈએ, ક્લિનિંગ હોવું જોઈએ, વાઇબ્રેશન જ્યાં ટૂંકમાં વાઇબ્રેશનને એવું લાગતું હોય તો ત્યાં વાઇબ્રેશન પેડ મૂકીને ત્યાં રિમૂવ કરી શકો છો. આફ્ટર દેટ રેઇની એટમોસ્ફિયરની સામે તમે રૂમ રાખીને પ્રોટેક્શન આપી શકો છો, એવી અરેન્જમેન્ટ બનાવો સ્પેશિયલ. આ ઉપરાંત કોઈ પણ એવો ધોવાના પાવડરનો કે એવો કોઈ પ્લાન્ટ છે, સાબુની ફેક્ટરી કે એવું કંઈ હોય તો ત્યાં સોલ્ટનું પ્રમાણ વધારે હોય તો તેને લીધે ટૂંકમાં એવી જગ્યા રાખવાનું કે ત્યાં ટૂંકમાં સોલ્ટના લીધે ક્યાંય પ્રોબ્લેમ ન આવે. એન્ડ ફોગ પ્રોટેક્શન, એટલે કે ધુમ્મસ, આજુબાજુમાં ક્યાંય ધુમ્મસ ન હોવું જોઈએ. નેક્સ્ટ છે સોફ્ટવેર એન્ડ ફોર્મવેર રિક્વાયરમેન્ટ્સ, એટલે કે સોફ્ટવેર જ્યારે ટૂંકમાં આરટીયુની અંદર જ્યારે ઇન્સ્ટોલેશન કરવાનું હોય, સેટઅપ કરવાનું હોય તો તેની કઈ રિક્વાયરમેન્ટ હોય, તો કે કમ્પેટેબિલિટી ચેક ફોર બોથ સાઇડ હાર્ડવેર એઝ વેલ એઝ સોફ્ટવેર. એટલે કે બંનેની હાર્ડવેર અને સોફ્ટવેરની કોમ્પેટેબિલિટી ચેક કરેલી હોવી જોઈએ કે બંને તે છે એક વર્ક થઈ શકે છે કે નહીં, એકબીજાને રિલેટેડ ટૂંકમાં કન્સિડરેશન ઉપર. એટલે કે હાર્ડવેર તમે જે યુઝ કરેલું છે તો એ સોફ્ટવેર સાથે કામ કરી શકશે કે નહીં, એમ કોમ્પેટેબલ હોવું જોઈએ એમ એકબીજા સાથે. લોગ કીપ્ટ ઓફ ઓલ એરર્સ ધેટ અકર્સ ઇન ધ સિસ્ટમ બોથ સાઇડ ફ્રોમ ઇન્ટરનલ ફોલ્ટ્સ એન્ડ એક્સટર્નલ ઇવેન્ટ્સ. એટલે કે બધી એરરનું ડેટા કલેક્ટ કરેલો હોવો જોઈએ, ડેટાનું સ્ટોરેજ હોવું જોઈએ એઝ અ રેકોર્ડ તરીકે. રિમોટ એક્સેસ ઓફ ઓલ એરર લોગ્સ એન્ડ સ્ટેટસ રજિસ્ટર. એટલે રિમોટ એક્સેસથી જે ટૂંકમાં કંઈ કરાવવાનું હોય તો તેની પણ બધી એરર હોવી જોઈએ અને એનું સ્ટેટસનું રજિસ્ટર એક હોવું જોઈએ.
ઇન્ટરનલ ફોલ્ટ અથવા એક્સટર્નલ ઇવેન્ટ્સનું. જ્યાંથી એરર આવે બધી એરરનું રેકોર્ડ હોવો જોઈએ કે કઈ કઈ જગ્યાએથી એરર આવી અને તેના બાદ તેવા સ્ટેટસ કેવા એના હતા. નેક્સ્ટ, software operate continuously despite powering down or up of the system due to loss of power supply or other faults. મતલબ કે ટૂંકમાં લાઇટનો કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવે, પાવર કટ ઓફ થઈ જાય તો પણ સોફ્ટવેર જે છે એ કન્ટિન્યુઅસલી ચાલુ રહેવો જોઈએ. એવું નહીં કે લાઇટ વહી ગઈ તો કમ્પ્યુટર બંધ થઈ ગયું, સ્ક્રીન અને બધું ડેટા વયો ગયો. જે ટૂંકમાં ફિલ્ડમાં રીડિંગ આવતા હોય કન્ટિન્યુઅસલી એ સ્ટોર થતા હોવા જોઈએ, કન્ટિન્યુઅસલી સોફ્ટવેર ચાલુ રહેવો જોઈએ. સોફ્ટવેરની અમુક સિસ્ટમ કન્ફિગરેશન જે છે તે જોઈ લઈએ. સિસ્ટમનું સેટઅપ કરવાનું, હાર્ડવેર સોફ્ટવેર બંનેનું સેટઅપ કરવાનું, એપ્લિકેશન કોડ ડેવલપ કરવાના, એટલે કે જે ટૂંકમાં સ્ક્રિપ્ટિંગ છે અથવા તો કોઈ પણ ટાઈપના જે ટૂંકમાં લોજિક કોડ જે છે તે બધું, મેનેજમેન્ટ અને ઓપરેશન, એરર લોગ્સ, એરરના ડેટા કલેક્ટ કરીને રાખવાના, રિમોટ એન્ડ લોકલ ઓપરેશન, કઈ કઈ જાતના ટૂંકમાં ઓપરેશન જે લેવાના છે તે બધા ઓપરેશન ડિસ્પ્લે ઉપર હોવા જોઈએ. તો ધીસ ઇઝ ઓલ અબાઉટ requirements of RTU. After that, next topic is ANSI IEEE C37.1 protocol. એટલે કે આ એક અમેરિકન નેશનલ સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટનો એક એવો પ્રોટોકોલ છે કે જેના લીધે સ્કાડા અને ઓટોમેશન સિસ્ટમની અંદર જે સબસ્ટેશન જે હોય તેને ઇન્ટિગ્રેટ કરી શકીએ છીએ. જેમ કે આની પહેલાં આપણે HDLC પ્રોટોકોલ જોયો હતો, તો એક પ્રકારના પ્રોટોકોલને યુઝ કરીને આપણે સબસ્ટેશનને ઇન્ટિગ્રેટ કરીને આપણે ઓટોમેશન કરી શકીએ છીએ. તો આ પ્રકારના સ્ટાન્ડર્ડ જે છે તે પ્રોસેસનું ઇન્ટિગ્રેશન ડિફાઇન કરે છે અલગ અલગ પ્રોસેસ માટે, અને તેમજ હાર્ડવેર અને સોફ્ટવેરને મોનિટરિંગ અને કંટ્રોલ અલગ અલગ પેરામીટર ઉપર ઇન્ડસ્ટ્રીમાં કરે છે આ સ્ટાન્ડર્ડ પ્રોટોકોલથી. એટલે કે હાર્ડવેર અને સોફ્ટવેરનું કંટ્રોલ અને મોનિટરિંગ અલગ અલગ પેરામીટરનું ઇન્ડસ્ટ્રીમાં કરવામાં આવે છે. સ્કોપ ઓફ પ્રોજેક્ટ એક્સટેન્ડ ફ્રોમ પ્રોવાઇડિંગ સિસ્ટમ સ્ટેટસ ઓન સિંગલ મશીન, એટલે કે એક સિંગલ પીસી ઉપર, સિંગલ મશીન એટલે કે યુઝ્યુઅલી પીસી ઉપર તમે લોંગ ડિસ્ટન્સ ડેટા મેળવી શકો. લોંગ ડિસ્ટન્સ ડેટા મીન્સ RTU સ્ટેશન અથવા તો કંટ્રોલ સ્ટેશન અથવા તો માસ્ટર સ્ટેશન પર મેળવવામાં આવતા અલગ અલગ પેરામીટરના ફિલ્ડમાંથી લેવાતા ડેટા. આ બધા ડેટાને IEEE C37.1 LAN પ્રોટોકોલ એન્ડ વેબ બેઝ એક્સેસથી સિંગલ મશીન એટલે કે પર્સનલ કોમ્પ્યુટર પર મેળવી શકાય છે. So this is all about ANSI IEEE C37.1 protocol.